હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગીતાસ કુકિંગ કોર્નરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કાજુ રોલ બનાવીશું. આ કાજુ રોલ આપણે ગેસ કે ચૂલાના ઉપયોગ વગર એકદમ સહેલી રીતથી તમે પણ ઘરે આસાનીથી બનાવી શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર જ આપણે એકદમ સરસ કાજુની મીઠાઈ બનાવીશું. તો આ કાજુની મીઠાઈ બનાવવા માટે મેં છે ને ઠરિયા કાઢી અને એકદમ પોચો ખજૂર હોય ને એ ટાઈપનો ખજૂર લીધો છે. કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે અને એકલા કાજુ લીધા છે. પછી ટોપરાનું ખમણ લીધું છે, મિલ્ક પાવડર થોડોક લીધો છે અને મિલ્ક પાવડર જેટલો લીધો છે ને એટલી જ આપણે ખાંડ લીધી છે અને ખસખસ લીધી છે. તો આ જ સામાનથી આપણે સરસ મજાનો કાજુનો રોલ બનાવીશું. તો છે ને મેં મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં આપણે આ જે ખજૂર છે ને ઠળિયા કાઢેલી છે એ આપણે એડ કરી દઈશું અંદર. ને આ કાજુ ને દ્રાક્ષ અને બદામ લીધી છે એને આપણે એડ કરશું. થોડી આપણે ખસખસ એડ કરી દઈ. આ બધું છે ને બધું મિક્સ કર્યું છે ને એને હવે સરસ મજાનું આપણે ઝીણું પીસી લઈશું. જો આ મિશ્રણ એકદમ સરસ આપણું પીસાઈ ગયું છે. આપણું પીસી ગયું છે ને એ મિશ્રણ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણું મિશ્રણ છે ને બહાર કાઢી લીધું છે. તો આપણે છે ને થોડું આપણે 1 ચમચી જેવો ફૂડ કલર આપણે એડ કરશું એનો લુક સરસ દેવા માટે, રેડ કલર, અને અંદર મિક્સ કરી લઈશું. પછી ને આપણે થોડું આપણે ઘી લઈશું હાથ ઉપર આ રીતે, એટલે હાથમાં છે ને મિશ્રણ આપણું ચોટે નહીં. આપણે એક પાટલો લઈશું, એની ઉપર છે ને આપણે થોડું ઘી આ રીતે ગ્રીસ કરી લઈશું અને છે ને આનો મોટો રોલ કરી નાખશું. વચ્ચેથી આ રીતે કટિંગ કરીને પતલા પતલા 2 રોલ બનાવીશું આપણે. આ રોલને છે ને આપણે સાઈડ ઉપર રાખી દઈએ થોડી વાર. હવે છે ને મિક્સર જાર આપણે લીધો છે એમાં આપણે કાજુ એડ કરી દઈશું. પછી આની અંદર જ આપણે ખાંડ પીસવાની છે ઝીણી એવી. હવે છે ને ઢાંકણ બંધ કરી અને પીસી લઈએ એકદમ ઝીણું. હવે આપણે કાજુ અને ખાંડનું મિશ્રણ છે ને આપણે 2 મિક્સ કર્યું હતું ને એ એકદમ સરસ પીસાઈ ગયું છે. એકદમ ઝીણું આપણે પીસવાનું છે. જો ખાંડ અંદર રહી જશે ને તો એ કચકચ થાય, એટલે ઝીણી જ આપણે ખાંડની પીસવાની હતી ને કાજુને એકદમ સરસ ફાઇન પાવડર કરવાનો છે. આ મિશ્રણ છે ને એને આપણે એક બાઉલમાં લઈ લઈશું આ રીતે. હવે છે ને આ ટોપરાનું ખમણ છે ને એને પણ આપણે થોડું ઝીણું પીસી લઈશું. હવે છે ને આ ટોપરાનું ખમણનો પાવડર કર્યો તો એ પણ એકદમ સરસ ઝીણો પીસાઈ ગયો છે. એને જ આ બાઉલમાં આપણે એડ કરી દઈએ. આપણે છે ને આ કાજુની મીઠાઈ બનાવી છે એના ફ્લેવર માટે સરસ લાગે એટલે સ્વાદમાં પણ એલચીનો પાવડર થોડો એડ કરીશ. પછી ને આ બધું મિશ્રણને આપણે એકદમ સરસ આ મિક્સ કરી લઈશું આ રીતે. અને છે ને થોડો આપણે મિલ્ક પાવડર એડ કરશું. આ રીતે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડર ને કાજુ ને ટોપરું ને ખાંડ ને બધું. અને આમાં છે ને મેં દૂધ લીધું છે. દૂધ આપણે થોડું થોડું એડ કરતા જશું અને એકદમ આપણે લોટ બાંધીને એ રીતે આપણે તૈયાર કરશું. થોડો આપણે ઘી વાળો હાથ ઉપર સ્પ્રેડ કરશું આ રીતે. આપણે 2 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. પાટલા ઉપર છે ને મેં બટર પેપર લગાવ્યું છે, એની ઉપર છે ને એક ભાગ આપણે આ રીતે રાખી દઈશું. હવે છે ને આ રીતે આપણે પતલું પતલું સાવ આપણે વણી લઈશું.
જો આ રીતે આપણે પતલું એવું સરસ વણી લીધું. એની ઉપર છે ને આ રીતે આપણે રોલ રાખી દઈશું. અને આ બટર પેપરથી જ આપણે આ રીતે આપણે લગ કરી નાખશું રોલ ઉપર. અને આ સાઈડથી આપણે પણ લઈ લઈશું આ રીતે. જો બટર પેપર ઉપર આપણું મિશ્રણ ચોટતું હોય ને તો આપણે થોડું આપણે ઘી લગાવી દઈશું નીચે. હવે છે ને આપણે આમાં વચ્ચેથી કટ કરી લઈશું. જો આ રીતે હવે આપણે આ પોર્શન છે ને એનો પણ આપણે આ રીતે રોલ વાળી દઈએ. હવે છે ને આપણે બધા રોલ એકદમ સરસ આપણે વરાઈ ગયા છે. તો આને છે ને આપણે થોડી વાર અડધી કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું. આપણા છે ને કાજુ રોલ છે ને એકદમ સરસ સેટ થઈ ગયા છે. ફ્રીજમાંથી મેં અત્યારે જ કાઢી લીધા છે. તો આપણે છે ને ચાંદીના વરખથી ઉપર સજાવશું આ રીતે છે ને. કાજુ રોલને છે ને આપણે ચાંદીના વર્કથી આપણે ગાર્નિશ કરી દીધું. હવે છે ને એના પીસ કરી લઈશું. તો આવડા આપણે નાના નાના પીસ કરશું. આપણે છે ને કટિંગ કરીને એક પ્લેટમાં આપણે આ રીતે લઈ લઈશું બધાને. ગેસનો ઉપયોગ કર્યા વગર જ આપણે એકદમ સરસ એવા કાજુ રોલ બનાવ્યા છે. આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર જ એકદમ સરસ આપણે કાજુ રોલ બનાવ્યા છે. તો આપણે છે ને એને સર્વ કરશું. આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર જ એકદમ સહેલી રીતથી કાજુ રોલ બનાવ્યા છે અને વચ્ચે સ્ટફિંગ પણ ખજૂરનું ભર્યું છે. તો આ મારા કાજુ રોલની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. થેન્ક યુ.